We are the Gujarat Technological University. Since its inception over a decade ago, GTU has been empowering young and curating minds to realize their true potential. Over 4 lakh inspired students are enrolled with one of the premier academic universities in India. With more than 450 affiliated colleges in its fold operating across 5 zones of the state, GTU, the International Innovative University, your place to move forward. કેમ છો મિત્રો, હું જનક મારું ફરીથી એક વખત આપની સાથે આત્મી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એન્ડ સાયન્સ ફોર ડિપ્લોમા સ્ટડીઝ તરફથી ડિપ્લોમા સેમેસ્ટર નંબર 2 ના સ્ટુડન્ટ્સ માટે, કોમ્પ્યુટર એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ માટે એસીપી સબ્જેક્ટના ચેપ્ટર નંબર 5 પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ્સના ટ્યુટોરિયલ્સના પ્રોગ્રામ્સનો એક વિડીયો લઈને આપની વચ્ચે આવ્યો છું. મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ ચેપ્ટરની જેટલી પણ થિયરી હોય છે એ થિયરીના એક પ્રોગ્રામ્સ છે એનું લિસ્ટ આપની સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું હશે. મિત્રો, 1 બાય 1 બધા પ્રોગ્રામ છે એ આપણે ટર્બોસીની અંદર પરફોર્મ કરવાના છે. તો આવો જોઈએ 1 બાય 1 બધા પ્રોગ્રામ. મિત્રો, તો આજના વિડીયોની અંદર આપણે બાકી રહેતા પ્રોગ્રામ આ ટ્યુટોરિયલની અંદર 4, 5 અને 6 પ્રોગ્રામ નંબર 4, પ્રોગ્રામ નંબર 5 અને પ્રોગ્રામ નંબર 6 જે આની અગાઉના વિડીયો લેક્ચરની અંદર ટ્યુટોરિયલના પ્રોગ્રામની અંદર આપણે જોયેલા હતા, એમાં બાકી રહેતા હતા. તો એ પ્રોગ્રામ્સ છે આપણે 1 બાય 1 સ્ટડી કરવાના છે. તો મિત્રો, શરૂ કરીએ પ્રોગ્રામ નંબર 4 થી. પ્રોગ્રામ નંબર 4 ની ડેફિનેશન એવી કંઈક છે: રાઇટ એ પ્રોગ્રામ ફોર મિસેલેનિયસ પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ. મિત્રો, આપણને ખ્યાલ છે કે પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ્સ ના આપણે જેટલા પણ ટાઈપ્સ જોયા હતા, એ ટાઈપ્સ ની અંદર પહેલો ટાઈપ હતો મેક્રો સબસ્ટિટ્યુશન, બીજો હતો ફાઇલ ઇન્ક્લુઝન, ત્રીજો હતો કન્ડિશનલ પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ અને ચોથો હતો મિસેલેનિયસ પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ. મિસેલેનિયસ પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ ની અંદર હેઝ પ્રાગ્મા અને હેઝ એરર એ કરીને બે આપણી પાસે પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ હતી. તો 1 બાય 1 બંનેના એક પ્રોગ્રામ જોવાના છે. તો મિત્રો, હેઝ પ્રાગ્મા ની જો વાત કરીએ તો હેઝ પ્રાગ્મા નો પ્રોગ્રામ મેં ઓલરેડી અહીંયા લખેલો છે, તો જોઈ લઈએ એક વખત ઓપન કરીને. હેઝ પ્રાગ્મા ની અંદર મિત્રો આ પ્રોગ્રામ છે હેઝ પ્રાગ્મા નો પ્રોગ્રામ છે. તમે જ્યારે ફાઇલમાં લખો ત્યારે આ પ્રોગ્રામની પહેલા તો ડેફિનેશન લખવી પડશે. ડેફિનેશન એવી કંઈક લખવામાં આવશે કે રાઇટ એ પ્રોગ્રામ ધેટ પરફોર્મ હેઝ પ્રાગ્મા પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ. મિત્રો, આ છે એ પ્રોગ્રામની ડેફિનેશન છે. મિત્રો, પ્રાગ્મા એટલે બીજું કઈ નહીં કે પ્રાગ્માની અંદર આપણે બે ફંક્શન લીધેલા છે. એ ફંક્શનનું નામ void display 1 અને void display 2 છે. હવે જ્યારે પ્રાગ્મા લખશું આપણે ત્યારે પ્રાગ્માની અંદર આપણે ફંક્શનને પ્રાયોરિટી આપી શકશું કે પ્રાયોરિટીની અંદર જનરલી કમ્પાઇલર છે પોતાનું એક્ઝિક્યુશન મેઇન ફંક્શન થી શરૂ કરતું હોય છે. તો તમારે જો એનો પ્રેફરન્સ પ્રાયોરિટી ચેન્જ કરવી હોય કે ભાઈ પ્રોગ્રામ છે એ મેઇન ફંક્શન થી નહીં પરંતુ આ ફંક્શન થી શરૂ થવો જોઈએ, તો ત્યારે તમારે હેઝ પ્રાગ્મા પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ નો યુઝ થશે. અથવા તમારે એવું કેવું હોય કે પહેલા આ ફંક્શન શરૂ થવું જોઈએ, છેલ્લે મેઇન ફંક્શન, પછી આ ફંક્શન આવવું જોઈએ, ત્યારે તમારે હેઝ પ્રાગ્મા પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ નો યુઝ થશે. મિત્રો, અહીંયા બે ફંક્શન જે લીધેલા છે એની અંદર લખેલું છે હેઝ પ્રાગ્મા સ્ટાર્ટઅપ ડિસ્પ્લે 1, હેઝ પ્રાગ્મા સ્ટાર્ટઅપ ડિસ્પ્લે 1. હવે સ્ટાર્ટઅપ છે એક પ્રકારનો મેક્રો તમે કહી શકો કે એની અંદરથી તમે કમ્પાઇલરને ઇન્સ્ટ્રક્શન આપો છો કે જ્યારે તમે પ્રોગ્રામનું એક્ઝિક્યુશન શરૂ કરો, કમ્પાઇલેશન શરૂ કરો, ત્યારે તમારે શરૂ ક્યાંથી કરવાનું? તો કે ભાઈ ડિસ્પ્લે 1 એટલે કે અહીંયા જે સ્ટાર્ટઅપની બાજુમાં જે ફંક્શનનું નામ લખેલું હોય ત્યાંથી તમારે કમ્પાઇલરે શરૂ કરવાનું. એવું તમે કમ્પાઇલરને ઇન્સ્ટ્રક્શન આપો છો યુઝિંગ હેઝ પ્રાગ્મા પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ. ત્યારબાદ છે હેઝ પ્રાગ્મા એક્ઝિટ ડિસ્પ્લે 1. એનો મતલબ એવો તમે કમ્પાઇલરને એવી ઇન્સ્ટ્રક્શન આપો છો કે તમે જ્યારે મેઇન ફંક્શન પૂરું કરી લ્યો અથવા તમારું કામ પૂરું થઈ જાય, કમ્પાઇલેશનનું વર્ક પૂરું થઈ જાય, ત્યારે તમારે લાસ્ટમાં કયું ફંક્શન કોલ કરવાનું? જે એક્ઝિટ મેક્રો જેવું લખેલું છે એની બાજુમાં જે ફંક્શનનું નામ લખેલું હોય ત્યાંથી તમારે શરૂ કરવાનો. તો મિત્રો જોઈએ, અહીંયા સૌથી પહેલા મેં મેઇન ફંક્શન લીધેલું છે, એમાં એવું લખેલું છે printf માં I am in main function. એના પછી ડિસ્પ્લે 1 લખેલું છે, એની અંદર લખેલું છે printf I am in function 1. void display 2 ની અંદર લખેલું છે printf I am in function
ટુ નીચે ગેટ ch કરીને મારો આખો કોડ છે એ પૂરો કરેલો છે. તો મિત્રો એક વખત આ પ્રોગ્રામને રન કરીને જોઈએ આપણે. તો જ્યારે રન કરશું આપણે ત્યારે તમને ખબર પડશે કે પ્રોગ્રામ છે એક્ઝિક્યુટ કમ્પાઇલેશન થઈ જાય છે, ત્યારબાદ એને આપણે રન કરી જોઈએ. તો મિત્રો આમાં જ્યારે રન કરીએ છીએ ત્યારે સ્લેશન નથી લખેલું, એટલે હું એક વખત સ્લેશન લખી અને પછી તમને એક્ઝિક્યુટ કરીને બતાવું તો તમને સમજવામાં સરળતા રહેશે. પહેલા તો CLR SCR કોમેન્ટમાંથી કાઢી નાખીએ. ના રાખવું પડશે ને કોમેન્ટમાં, કારણ કે નહીં તો ડિસ્પ્લે 1 છે એનું આઉટપુટ છે એ નહીં પ્રિન્ટ થાય, કારણ કે CLR SCR આવી જશે. સ્લેશન અને ત્રણેયમાં /n કરીએ. ત્યારબાદ હવે આપણે રન કરીએ પ્રોગ્રામને તો તમને દેખાશે કે આગળનું છે એ CLR SCR ને લીધે આગળનો પ્રોગ્રામનો આઉટપુટ આવે છે. જો એને ડિસ્પ્લેમાંથી કાઢવું હોય તો તમે ડિસ્પ્લે 1 ની અંદર તમે લખી શકો અહીંયા CLR SCR. તો આ પ્રોગ્રામ આપણો એક્ઝિક્યુટ થઈ જશે. તો તમને દેખાશે I am in function 1. સૌપ્રથમ સ્ટાર્ટઅપ વાળું જે ફંક્શન હશે એ કોલ થશે, પછી મેઇન ફંક્શન કોલ થશે, ત્યારબાદ એક્ઝિટ થતી વખતે ફંક્શન 2 કોલ થશે. તો મિત્રો આ થયો હેશ પ્રાગ્માનો પ્રોગ્રામ. હવે જોઈએ આપણે હેઝ એરર પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ કહેતા કે જે મિસેલિનિયસ પ્રી પ્રોસેસર ડિરેક્ટિવ છે એ હેઝ એરર નો પ્રોગ્રામ કયો છે એ આપણે જોઈએ. મેં લખેલો છે, આપણે એક વખત રિફર કરી લઈએ હેઝ એરર ના પ્રોગ્રામથી શું થાય છે. મિત્રો આ ડેફિનેશન એવું કંઈક કહે છે કે write a program that perform has error preprocessor directive. મિત્રો જ્યારે ફાઇલમાં લખો ત્યારે ફાઇલની અંદર તમારે આ પ્રોગ્રામની ડેફિનેશન આ રીતની લખવી પડશે. write a program that perform has error preprocessor directive. શરૂઆતમાં મેં એક ten નામનો મેક્રો લીધેલો છે. એ ten નામના મેક્રોની અંદર કેટલા સબસ્ટિટ્યુટ કરેલી છે વેલ્યુ 10 સબસ્ટિટ્યુટ કરેલી છે. એની પછી મેં એક મેઇન ફંક્શન લીધેલું છે. મેઇન ફંક્શનમાં હેઝ ઇફ કરીને પ્રીપ્રોસેસર ડિરેક્ટિવ હેઝ ઇફ 10 ઇઝ ગ્રેટર ધેન 5. તો વાત સાચી છે. જો સાચી વાત હોય તો અંદર પ્રિન્ટએફ નથી લખેલું પણ એરર મેસેજ લખેલો છે. મિત્રો હવે આપણને ખ્યાલ આવશે કન્ડિશન ઇઝ ટ્રુ એવું લખીએ આપણે. કન્ડિશન ઇઝ ટ્રુ એક એરર મેસેજ બે પ્રિન્ટ કરાવેલો છે કે ભાઈ જેમાં લખેલું છે કન્ડિશન ઇઝ ટ્રુ. જોઈએ કમ્પાઇલેશન કરીને, કમ્પાઇલ કરશો તમે ત્યારે એક એરર બતાવશે. શું કામ? કારણ કે આપણે અહીંયા હેઝ એરર પ્રીપ્રોસેસર ડિરેક્ટિવ નો યુઝ કરેલો છે. એરર જે મેસેજ છે એની અંદર લખેલું આવશે કન્ડિશન ઇઝ ટ્રુ. મિત્રો હવે આપણને ખ્યાલ આવશે કે કમ્પાઇલેશન કરતી વખતે જે એરર લખેલી આવે છે એ એરર ઓલરેડી પ્રીડિફાઇન કરેલી હોય છે કમ્પાઇલર દ્વારા, કે જ્યારે પણ આ ટાઈપની કન્ડિશન રેઇઝ થાય ત્યારે તમારે આ પ્રકારની એરર આપવાની. તો આ પણ એક જાતની શું આવી? એક એરર આવી. શું કામ? કારણ કે આપણે એરર ડિટેક્ટિવનો યુઝ ડિરેક્ટિવનો યુઝ કરેલો છે. તો આ સાથે જ મિત્રો આપણા હેઝ પ્રાગમા અને હેઝ એરર ના પ્રોગ્રામ બે પૂરા થાય છે. ત્યારબાદ એના પછીનો જે પ્રોગ્રામ છે એની અંદર આપણે લખેલું છે એના પછીનો જે પ્રોગ્રામ છે એની અંદર ડેફિનેશન એવી કંઈક છે કે જેની અંદર તમે write a program for predefined macro in C. મિત્રો આપને ખ્યાલ હશે predefined macro C પ્રોગ્રામ ની અંદર ટોટલ 4 પ્રકારના predefined macro છે. પહેલો તો ફાઇલ મેક્રો, બીજો છે ડેટ, ત્રીજો ટાઈમ અને ચોથો છે એ લાઇન મેક્રો. આ 4 પ્રકારના મેક્રો છે એ પ્રીડિફાઇન્ડ મેક્રો છે. એનો પ્રોગ્રામ પણ મેં એક વખત લખેલો છે. તો જોઈએ પ્રીડિફાઇન્ડ મેક્રો વાળો પ્રોગ્રામ. મિત્રો આની અંદર બીજું કાંઈ નથી, મારે સૌપ્રથમ તો ડેફિનેશન ની અંદર એવું કંઈક લખવું પડશે write a program that perform predefined macro in C. મિત્રો આ પ્રકારની તમારી ડેફિનેશન થશે. ત્યારબાદ હું મેં હેડર ફાઇલ લઈ લઉં include include stdio.h અને નીચે include conio.h. તો આવી હેડર ફાઇલ થઈ ગઈ. એના પછી મેં લખેલું છે void main. મિત્રો તમને ખ્યાલ હશે કે ડેટ છે એ ડેટ પ્રીડિફાઇન્ડ મેક્રો છે એ તમને સ્ટ્રિંગ ની અંદર સ્ટ્રિંગ ફોર્મેટમાં આઉટપુટ આપશે. ત્યારબાદ ટાઈમ છે તો એ તમને સ્ટ્રિંગ ફોર્મેટ ની અંદર આઉટપુટ આપશે. ત્યારબાદ ફાઇલ છે એ તમને આખો ફાઇલનો પાથ આપશે. ત્યારબાદ
લાઈન નંબર છે એ લાઈન નંબર ઇન્ટીજર ની અંદર તમને આઉટપુટ ની અંદર પ્રિન્ટ કરાવશે આઉટપુટ. તો જોઈએ વન બાય વન એ બધાના આઉટપુટ જોઈ લઈએ. સક્સેસફુલી કમ્પાઇલ થઈ જાય છે, રન કરશો ત્યારે તમને ખબર પડશે કે આજે એપ્રિલ 15 2020 છે. મારા પીસી ની અંદર 9:50 ને 30 સેકન્ડનો આ ટાઈમ છે. ત્યારબાદ પ્રીડિફાઇન મેક્રો એનું ફાઇલનું એક્સટેન્શન છે અને 12 નંબરની લાઈનમાં મેં લાઈન મેક્રો છે પ્રીડિફાઇન મેક્રો છે એ લખેલો છે. તો મિત્રો આ પ્રોગ્રામ થયો પ્રીડિફાઇન મેક્રોનો. પ્રીડિફાઇન મેક્રો ની અંદર ટોટલ તમારે 4 પ્રીડિફાઇન મેક્રો છે એનો એક પ્રોગ્રામ તમારે લખવો પડશે. મિત્રો ખાસ ઇમ્પોર્ટન્ટ બહુ પ્રોગ્રામ છે તો લખવાનું યાદ રાખવાનું અને એક વખત પ્રેક્ટિસ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ આ ટ્યુટોરિયલનો લાસ્ટ પ્રોગ્રામ છે રાઇટ અ પ્રોગ્રામ ફોર પ્રીડિફાઇન મેક્રો ઇન ctype.h. મિત્રો આની અંદર આપણને ખ્યાલ હશે કે ctype.h નામની એક હેડર ફાઇલ આવશે. એ ctype.h નામની હેડર ફાઇલ છે એની અંદર પણ પ્રીડિફાઇન મેક્રો પોતાના બનાવેલા છે. યાદ હોય તો આપણે થિયરી જ્યારે ભણતા હતા ત્યારે થિયરી ની અંદર છેલ્લે એક ટેબલ આપણે જોયેલું હતું. આ ટેબલ ની અંદર આપણે આ બધા પ્રીડિફાઇન મેક્રો છે ઈ લખેલા હતા. મિત્રો આ બધાનો એક પ્રોગ્રામ નથી કરાવતો પણ એમાંનો એક પ્રોગ્રામ એટલે કે is alpha નો એક પ્રોગ્રામ તમને અહીંયા લખીને બતાવું છું. તમે આ રીતે બધા પ્રોગ્રામ બધા ફંક્શન ની બધા પ્રીડિફાઇન મેક્રો જે ctype.h હેડર ફાઇલ ની અંદર આવે છે એ બધાની તમે પ્રેક્ટિસ કરી શકશો. મિત્રો આની અંદર ડેફિનેશન તમારે એવી કંઈક લખવી પડશે રાઇટ અ પ્રોગ્રામ ધેટ પરફોર્મ has if alpha preprocessor directive of ctype.h header file. તો મિત્રો તમે જ્યારે પ્રોગ્રામ લખશો ત્યારે અહીંયા મેં એક વેરિયેબલ લીધો છે i=0 કારણ કે કેરેક્ટર સ્ટ્રિંગ લીધેલી છે str. એની અંદર મેં સ્ટોર કરાવેલા છે c4. str(0) શું સ્ટોર કરાવેલું છે c અને str(1) માં શું સ્ટોર કરાવેલું છે 4. ત્યારબાદ મેં એક લૂપ લીધેલી છે str(i) is not equal to null. નોટ ઇક્વલ ટુ નલ એટલે કે ભાઈ પહેલી વખત જ્યારે i છે 0 હશે ત્યારે is alpha str of i એની અંદર તમે c પ્રિન્ટ કરાવો છો એટલે c છે એ આલ્ફાબેટિક છે એટલે તમારો પ્રોગ્રામ if કન્ડિશન સાચી પડશે એટલે printf ની અંદર લખેલું આવશે character c is alphabetic કારણ કે str of 0 છે c છે એટલે c ની વેલ્યુ અહીંયા %c માં પ્રિન્ટ કરાવીને આપશે. ત્યારબાદ i++ કરેલો છે i++ ની અંદર str(1) થશે. str(1) છે એ 4 છે એના માટે if કન્ડિશન ખોટી પડશે એટલે else ની અંદર જશે character 4 is not alphabetic આવો મેસેજ પ્રિન્ટ થઈને આવશે. મિત્રો ત્યારબાદ i++ કરાવશો એટલે str(2) થશે જે ખરેખર સ્ટ્રિંગ નું શું છે નલ કેરેક્ટર છે એટલે તમારી while loop છે અહીંયા પૂરી થશે અને આ પ્રોગ્રામનું એક્ઝિક્યુશન છે આ રીતના કંઈક થતું હશે. કમ્પાઇલેશન કર્યા બાદ આપણે રન કરીને જોઈ લઈએ. character c is alphabetic and character 4 is not alphabetic. તો મિત્રો આપણે ctype.h ની અંદર હેડર ફાઇલ ની અંદર જેટલા ટેબલ ની અંદર ફંક્શન હતા એ ટેબલ ની અંદરના બધા ફંક્શન ને તમે વન બાય વન એક્ઝિક્યુટ કરી શકો. એમાંથી ઇમ્પોર્ટન્ટ આ is alpha પ્રીપ્રોસેસર ડિરેક્ટિવ નો પ્રીડિફાઇન મેક્રો છે જે is alpha એ ખાસ ઇમ્પોર્ટન્ટ છે એટલે મેં તમને એનો એક પ્રોગ્રામ કરાવ્યો. આ ટ્યુટોરિયલ ની અંદર લાસ્ટ પ્રોગ્રામ છે. તો મિત્રો આ સાથે જ આ પ્રીપ્રોસેસર ડિરેક્ટિવ ની થિયરી અને એને સંલગ્ન એને કરસ્પોન્ડિંગ જેટલા પણ પ્રોગ્રામ્સ ઇમ્પોર્ટન્ટ છે એ આ વિડિયો લેક્ચર સાથે આપણે આ ચેપ્ટર નંબર 5 પૂરું કરીએ છીએ. વધુ મળીએ નવા વિડિયો સાથે નવા વિડિયો લેક્ચર ની સાથે કે જેની અંદર આપણે સ્ટ્રક્ચર યુનિયન ચેપ્ટર શરૂ કરવાનું છે. તો